હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજની આપણી રેસીપી છે કાજુ કારેલાનું શાક। આ કાજુ કારેલાનું શાક આપણે લગ્ન પ્રસંગમાં બનાવવામાં આવતું હોય એ રીતે બનાવીશું। અને કારેલામાં ભરપૂર માત્રામાં વિટામિન અને મિનરલ્સ રહેલા હોય છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે અને બધા રોગોમાં કારેલા ખૂબ જ ફાયદેમંદ છે। તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં। તો ચાલો રેસીપી જોઈ લઈએ। તો અહીંયા મેં 200 ગ્રામ કારેલાને આ રીતે ચિપ્સમાં કટ કરી લીધા છે। આ કારેલાને મેં 10 મિનિટ માટે 1 ચમચી મીઠામાં આ રીતે મિક્સ કરીને રહેવા દીધા હતા। તો આ રીતે એનું પાણી બની જશે અને એની કડવાહટ થોડી નીકળી જાય છે। તો આ સ્ટેપ કરવો હોય તો કરવાનો, નહીંતર તમે સ્કીપ કરી શકો છો। જો તમને કડવું શાક પસંદ હોય તો આ સ્ટેપ નહીં કરવાનો। તો આ રીતે બધું પાણી નિતારીને આપણે કારેલાને રેડી કરી લઈશું। આ રીતે સ્ટેપ કરવાથી કારેલાની થોડી કડવાહટ દૂર થઈ જાય છે। તો હવે આપણે શાકને વઘાર કરી લઈએ। તો એના માટે 2 મોટા ચમચા તેલ લઈ લીધું છે, એમાં અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને ત્યારબાદ થોડી હિંગ ઉમેરીશું। 1 ચમચી સફેદ તલ એડ કરી દઈશ અને 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરી દઈશું। ત્યારબાદ અહીંયા મેં 15 કાજુને આ રીતે 2 ભાગમાં કટ કરીને લઈ લીધા છે। તમારે જેટલા કાજુ ઉમેરવા હોય એટલા તમે ઉમેરી શકો છો। હવે આને થોડી વાર માટે અડધી મિનિટ માટે સાંતળી લઈશું। આને આપણે વધારે સાંતળવાના નથી, કારણ કે હજી સબ્જી સાથે પણ આપણા કાજુ ફ્રાય થશે। તો થોડી હળદર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે નિતારેલા કારેલા ઉમેરી દઈશું। હવે સરસ રીતે મિક્સ કરી દઈશું। હવે આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાના છે। હવે મિક્સ કર્યા બાદ આપણે એમાં થોડું મીઠું ઉમેરી દઈશું। પહેલાં પણ આપણે મીઠામાં એને બોળ્યા હતા, તો થોડું જ મીઠું ઉમેરવાનું છે, વધારે એડ નથી કરવાનું। તો હવે મિક્સ કરીને આપણે એને 5 મિનિટ માટે ચડવા દઈશું। વચ્ચે વચ્ચે આપણે એને સતત હલાવતા રહીશું। તો વચ્ચે વચ્ચે ચેક કરીને હલાવતા રહેવાનું છે। તો 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણા કારેલા સરસ રીતે ચડી ગયા છે અને કાજુ પણ સરસ રીતે ગોલ્ડન થઈ ગયા છે। તો મેં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 લીંબુનો જ્યુસ ઉમેરી દઈશું અને સાથે અહીંયા થોડો ગોળ એડ કરી દઈશું। લીંબુ અને ગોળ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો। આ શાક આપણું ખૂબ જ ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ છે અને આમાં આપણે લીંબુ અને ગોળ એડ કર્યા છે તો સરસ ખાટું મીઠું લાગે છે। તો તમે આ સબ્જી એકવાર જરૂરથી ટ્રાય કરજો। હવે આને સરસ રીતે મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે થવા દઈશું। હવે 1 મિનિટ બાદ આપણું શાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે। કલર પણ એકદમ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો। ગોળ પણ સરસ રીતે ઓગળી ગયો છે અને આપણું શાક બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું આ શાકને। ધાણા ઉમેર્યા બાદ એકવાર મિક્સ કરી દઈશું અને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું આ શાકને। હવે આ રીતે મેં ધાણા અને તલથી ગાર્નિશ કરી લીધું છે શાકને। જો તમને અમારા શાકની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી। ધન્યવાદ।